सदानन्दाम्बोधि स्मितरुचिर्पूर्णेन्दुवदना प्रफुल्लाम्भोजन्म छदसदृश सौभाक्षियुगल कृपापारावार श्रितसकल जीवाति सुखदो महान् श्रेयो मूर्ति जयति सहिनारायण मुनिं वर्णिवेश रमणीय दर्शनं मंदहास रुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरुवे नमः। ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। सर्वावतारी अपना सब कोई आराध्य इष्ट देव निज मंदिर में बिराजमान बालुड़ा घनश्याम महाराज प्राण प्यारा मोक्ष प्रदाता गुरुदेव आदरणीय संतो वाला तमाम लोयाधाम परिवार ना भक्तों आज नूतन वर्षनो प्रारंभ थयो। सवार थी सात वाग्या थी तमे जो कार्यक्रम केटलो सरस दिव्य मधुर भगवाननु पूजन गुरु परंपरानु पूजन संतोनु पूजन भक्तोनु पूजन यज्ञ नारायण मां त्यां आपणे पूजा यज्ञ एनु पूजन आ बाजू गौ माताओनु पूजन आखो दिवस यज्ञ चालू छे। सवार थी अत्यार सुधी आम भरचक प्रोग्राम हजी पाछू कथा पते एटले पाछी आपणी जड यात्रा एटले आजनो नूतन वर्षनो नूतन दिवस एटलो भक्तिमय सरस आपणो बधाईनो ग्यो अने हजी जशे एटले एनो आखो वर्ष ज आपणुं भक्तिमय थशे। आपणे कथा आज तृतीय दिवस त्रीजो दिवस छे भक्तनी वारे भगवान एमनी कथा गई काले आपणे सांभळी हती। मेव गाममां भगवान एक हाथ पग वगरना बाळकने भगवाने हाथ पगनो दान कर्यो। मुकम करोति वाचालं पंगुम लंघयति गिरिम यत् कृपा तमहं वंदे परमानंद माधव। पड़े पड़े भगवान परचा पूरे छे
जहां जहां भीड़ पड़े भक्तन को तहां तहां होत सहाय। दयानंद को नाथ दयालु भजो भाव उर लाई, श्याम बिना दूसरो कौन सुखदाई। भगवान की दयालुता, भगवान की करुणा, भगवान नु वात्सल्य भाव, भक्त प्रत्येनी ममता प्रेम, भगवान केवा भक्त रक्षक छे, एक सुंदर मजानु आख्यान छे। आपणे बधाए घणी वखत आ कथा सांभळी छे। भक्त चिंतामणी ग्रंथमां घणा भक्तोना आख्यानो लख्या छे। हरिलीलामृतमां भगवाने जे भक्तोनी रक्षा करी छे विस्तारथी आख्यानो लखाया छे। हरिलीलामृतमां आ कथा लखी छे। लाखणका नामनुं गाम छे सौराष्ट्रमा, लाखणका गाम। लाखणका गाममा एक माजी एना बे दीकरा, एक दीकरानुं नाम नाजा अने बीजानुं नाम राम, अटक जोगिया काठी दरबार हता। बन्ने भाईओ खेतीवाड़ीनुं काम करे, सत्संग जी नथी, पण एमां श्रीजी महाराजनी आज्ञाथी गढपुरमां महाराजे बधा संतोने बोलावी आज्ञा करी कि जाओ तमे गामडे गामडे फरो, मुमुक्षु जे आत्माओ छे एने सत्संग करावो, मारा स्वरूपनुं ज्ञान आपो, जीवनो उद्धार करो, मारा आपेला नियमो पाळजो, बधा पासे पढ़ावजो, सदमार्गे वाळजो, सदाचारनो उपदेश आपजो, तमारू वर्तन जोई अने जीवो तमारा तरफ जेम चुंबक प्रत्ये लोखंड खेंचाईने एम खेंचाईने आवशे, अने कदाच अपमान सहन करवू पड़े, कोई गमे एटलो तिरस्कार करे पण मूंगा मोढे सहन करजो। वेरनो बदलो क्यारे वेरथी वाळवो नहीं। સંતોને ક્ષમાનો ઉપદેશ આપ્યો અને સંતો ફરતા ફરતા, ગામડાઓ ફરતા ફરતા એક મંડળ આ લાખણકા ગામમાં આવ્યું। નામાએ નથી લખ્યું પણ સંતો બધાયરા। આ બંને ભાઈઓ પોતાને ખેતરે ખેતી કરતા હતા, હળ ચલાવતા હતા, અને એ વખતે સંતો મહારાજ વખતે સંતો કેવી રીતનો સત્સંગ કરાવતા, અત્યારે તો બહુ સારું છે। અત્યારે તો અમે જ કહી દેવો, માઇક બાઇક છે તો આવીએ કથા કરવા, નહીં તો નહીં। આ ભગતને ઉપાધિનો પાર નહીં, માંડ સુખ સુખી થવા હારું તો સત્સંગ કરાવતા હોય, ત્યાં વળી ઉપાધિ સાધુ ઉપાધિ મૂકે। હા, રસોઈ દેવી છે તો કે ઘેરે આવો તો કે આટલું આટલું લિસ્ટ આપી દેવો બે પાન્યાનું, હા, મરીન મસાલાન મીઠું જીરું હળદર ને જાયફળ ને એલચી ને લવિંગ ને, ત્રણ ત્રણ ચાર ચાર પાન્યા, પૂજા કરાવી હોય તો ત્રણ પાન્યા બીજા અલગ, એ વખતે કઈ નહી તમે જો તો ખરા, તમે વિચાર કરતા હશો, વાત તો સાચી છે। એ વખતે હરિભક્તો બિચારા ન્યા લિસ્ટ આપે તો કાઢે ક્યાંથી, પણ અત્યારે અમારા કરતા તમે ખાતા તો હશો એટલે માગવા માંડો નહીં। મહારાજે કીધું છે હરિભક્તો જે ખાતા હોય ને એવું માગવા માંડો નહીં। એ વખતે તો ક્યાં આવું કઈ હતું, બદામ ને કાજુ ને પિસ્તા ને કિસમિસ ને અંજીર ને, અત્યારે તો એક એક વસ્તુ ન હોય ને દૂધપાક નહીં બને, પણ એક જ નથી એલચી જ નથી દૂધપાક ન બને તો દહીં બનાવી નાખો દૂધનું, બીજું છાશ કરીને પી લઈશું, જોઈએ એટલે જોઈએ। હવે આવડા અન્ય હોટલમાં જઈને આઈસ્ક્રીમ ખાઈ આવતો હોય તો દૂધપાક તો બનાવવો જ પડે ને, પણ આવું છે। મારો કહેવાનો આશય, સંતો કેવી રીતના સત્સંગ કરાવતા, કોઈ લુહારની કોઢમાં જાય ત્યાં પેલો લોઢું ટીપતો હોય ને ન્યા બાજુમાં બેસી જાય પલાઠીવાળી, ભગત બહુ સારું લોઢું ટીપો છો, જો આને જેમ જેમ તપાવો ને એમ એમ ગરમ થાય ને, પછી બે લોઢા હામ હામાં મૂકીને એક ઘણ મારો ને તો ચોટી જાય,
એમ છે ને, જ્યારે પરમાત્માનું સ્મરણ કરતાં કરતાં કંઈ પણ કાર્ય કરો, ભગવાનની કૃપા વર્ષે અને તમારી ભક્તિ બે હામ હામામાં મળી જાય ને, પછી સત્સંગનો ગણ વાગે ને તો આત્મા સીધો પરમાત્મા રે ચોટી જાય. ખેતી કરતો હોય અને પાછળ પાછળ જાય કે જો ભગત આ તમે સરસ મજાનું ખેતર ખેડો, મુલાયમ થાય અને પછી ખાતર ચાસે ભરી દો અને પછી પેલો અનરાધાર ઉપરથી વરસે અને પછી વાવણીમાં વાવો, નીંદો, બધું જે કાંઈ એ છે એની મહેનત કરો તો સરસ મજાનો પાક તૈયાર થાય. એમાં તમારી ઉખળ બાખળ જે હૃદયની જે ભૂમિ છે એમાં સાધુઓ જ્યારે ભગવાનની વાતો કરી અને ખેડ કરે, ભગવાન કૃપા કરે અને પછી એમાં સદગુણનું વાવેતર કરે સંતો, અને એને અક્ષરધામના ફળની પ્રાપ્તિ થાય. જેવો માણસ સોની પાસે જાય ને દુકાનમાં, ન્યા બાજુમાં બેસી જાય, જો આને તમે ધીરે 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 આને હથોડીઓ મારો તો આમાં કેવો સુંદર મજાનો આ ઘરેણાનો આમ ઘાટ કઢાય, કેટલું સુંદર બને. બસ આમ જ આપણા જીવનને આપણે ધીરે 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 સંતો છે ને ધીરે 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 ટચકા મારે ને, એટલું સરસ મજાનું જેમ સલાટ હોય અને એને ટાંકણા મારે, પેલા પથોડી મારે ટાંકણું રાખી અને નાના નાના ધીરે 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 કરે, એમાંથી મૂર્તિ તૈયાર થાય. એમ આપણા જીવનમાં પણ જ્યારે આવી રીતનો થોડા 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 આપણે સ્વભાવને ટાળતા જઈએ, મહેનત કરતા જઈએ, કથા વાર્તા શ્રવણ કરતા જઈએ, સદાચાર પાળતા જઈએ, આપણામાં ઘાટ ઘડાય અને આપણે પણ ભગવાનને ગમી એવા બનીએ. પેલાનું કામ બંધ ન રહે અને સત્સંગ થઈ જાય. બોલો, અત્યારે તમે કહી દો નવરા હો તો જ આવીએ. ધીરુભાઈ કે કારખાનું ચાલે અમારે, ધમાકેદાર ને ક્યાં નવરામાં, હે હીરા ગણવાના હોય, વળી ગાડી લઈને વર્ધીમાં જવાનું હોય, વળી કે મારે બોરવેલ જવાનું હોય. પણ સંતો પેલા એવું આવી રીતનો સત્સંગ કરાવેલો, શૂન્યમાંથી સર્જન કર્યું, એમ કહેવાય છે નંદ સંતોનું એ મહેનત અને એ પરિશ્રમના કારણે. ગુણાત્માનંદ સ્વામી ક્યાંક મેં વાંચ્યું છે 20 લાખ હરિભક્તો હતા. કેટલા? આજથી 200 વર્ષ પહેલા. અરે નિષ્કુળાનંદ સ્વામી એની સાક્ષી પૂરે, આ તો ખાલી સાગરમાંથી અંજલિ ભરે ને એટલા જ નામ લેખા છે. તોય મને લાગે 4000 તો નામ લખી નાખ્યા છે, 4000 ઉપર નામ લેખા છે ભક્ત ચિંતામણીમાં. હરિચરિત્રાનું સાગરમાં તો એના કરતા વધારે છે, 2000 તો સાધુના નામ લેખાય છે આપણા સંતો. તો એ બીજા અમુક એકલમણના નામ લેખા જ નથી હો. ઈ છે ને એ નામ રૂપને મિથ્યા માનતા હતા, એટલે કઈ પૂછે ને તો કે આપણું કઈ નામ બામ કઈ નહીં, એવા નનામી તો લખાણા જ નથી. આપણા નંદ સંતોમાં એવા ઘણા હતા, આત્મનિષ્ઠાના સુરાપુરા, નામ જ નહીં કઈ, નામ ને રૂપ તો મિથ્યા છે. એટલે સ્વામી તમારું નામ, તો કે નામ ને રૂપ તો મિથ્યા છે, એવાના નામ તો નિષ્કુળાનંદ સ્વામી લેખા જ નથી, કારણ કે નામ જ નથી. હું લખે આત્મા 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 બ્રહ્મ બ્રહ્મ લખે તો કેટલી વાર લખવું પડે, કારણ કે બધા બ્રહ્મ. આમ કેટલાય નામ નથી લખાણા. બોલો, લાખોની સંખ્યામાં તમને વાત કરું તો આશ્ચર્ય થાય. સત્સંગી જીવનમાં સતાનંદ મુનિએ કથા લખી છે તૃતીય પ્રકરણમાં. જ્યારે અન્નકૂટ ઉત્સવ થયો ને, કાશ્મીરથી હરિભક્તો આવ્યા હતા. બોલો, બંગાળ, ઓરિસ્સા, બાંગ્લાદેશ, અત્યારે તો આપણે ગુજરાતની બહાર ક્યાં નીકળીએ છીએ, હરી જઈ જઈને અહીંથી વલસાડથી આગળ મુંબઈ સુધી જઈએ, પૂના જઈએ, થોડા એ પાછા આપણા માયલા ગયેલા હોય ન્યા આવો, બીજા તો નહીં જ. એ સંતોએ શું મહેનત કરી છે, ઠેઠામ હિમાચલ પ્રદેશમાં ક્યાંથી સંઘો આવતા, હિમાલયમાંથી હો. એમ કહેવાય છે વડતાલમાં જ્યારે રંગોત્સવ કર્યો ને, ત્યારે આજુબાજુના ગામડાઓમાં કે ઉતારા જમીનમાં ખેતરામ ન મળે તો ઝાડવે પેલા આવા ખેસને બધા બાંધી બાંધીને ઉપર લટકતા સૂતા હતા. બોલો, નીચે જગ્યા જ નહીં ક્યાંય, ખોયા બનાવીને અંદર સુઈ જાય રાત્રે, જગ્યા જ નહીં ક્યાંય. અન્નકૂટ ઉત્સવમાં તો એવું વર્ણન લખ્યું છે, ચારે બાજુ આઠે દિશામાં જેટલા રસ્તા જોવો ને આમાં હજારો હજારોના લાખોના લાખો માણસો કીડીઓ રીને જેમ ઉભા રહે,
ઉભરાયેલા, જ્યાં જો ત્યાં માણસ જ દેખાય, બીજું કઈ જમીન જ ન દેખાય. વિચારો, ઘણી વાર આપણને એમ થાય સત્સંગ વધ્યો ઘટ્યો? શું કહો તમે સુનિલ ભગત? વધ્યો વધ્યો, સાત સમંદર પાર, હે, અમેરિકામાં, કેનેડામાં, હે, ઓસ્ટ્રેલિયામાં, બધે સત્સંગ, યુકેમાં ઘણો વધ્યો છે. હા, અને ત્યાં બધું છે ને, આ તો જે ગયા હોય એને ખબર હોય, હા, ત્યાં બધું આમ હીરા હીરાઓ છે બધા. એટલે તમે હીરા જ છો ભાઈ, આમ નો માનતા હો બધું પાછા, એ તો ઠપકો દે. તો હવે જો એલી આવતા પંચાબ્દીમાં તમે જોજો, તારે બોલાવજો ત્યાંથી, તમને બહુ ગમતા હોય તો. સંતો લાખણકા ગામની સીમમાં જ્યાં બે ભાઈઓ ખેતી કરે, ત્યાં પાછળ પાછળ ફરી ભગવાન પુરુષોત્તમ નારાયણના પ્રાગટ્યની કથાઓ સંભળાવે. ભગવાન પ્રગટ થયા છે. આ બંને મુમુક્ષુ હતા. જમીન તો બધી ખેડેલી તૈયાર હતી ને સંતોએ કૃપા વરસાવી બી રોપી દીધા સત્સંગના. એવો સત્સંગ થયો, એવો સત્સંગ થયો, બે સદાચાર પાળતા થઈ ગયા, વ્યસનો બધાય છોડી દીધા. તિલક ચાંદલો ગળામાં કંઠી, રોજ સવારે જાગી નાઈ ધોન પૂજા કરે. આ બંને ભગતને નાતા ધોતા કરી દીધા. પૂજા પાઠ નિયમ, એવો સદાચાર અને એવા ભબકાદાર તિલક ચાંદલાને આમ તાળું ચડકે આવો બાકી. તે ગામમાં બે જ ભગત, બીજા કોઈને લાગ્યું નહીં, કઈ અસર થઈ નહીં, પણ આ બે ભગત એવા સહજાનંદી સિંહ થયા પક્ષવાળાઓ. ગામમાં બીજા ત્રીજા આગેવાનો ઘણા હોય ને, એને ગમ્યું નહીં કે આપણો પોતાનો બાપદાદાનો ધર્મ મૂકીને આવડી ક્યાં ભેખડે ભટકાણો. આ બરાબર નહીં, આ તૂત હાલે નહીં, આ પાખંડ હાલે નહીં. તે ધીરે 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 આ બધું નીકળે ને, આ બે ભાઈ નીકળે ને આમ બજારમાં, રામજી મંદિરને ચોરે થઈને નીકળે ને આમ ખેતરે જવા, ત્યાં બધા ઠઠા મશ્કરી કરે ને, હિ હિ હા હા કરે ને, એના વિશે નિંદા ટીકા કરે ને. આ ભાઈને કાંઈ એવું નહીં ભાઈ, હે, હાથી ચલે બાજાર ને કૂતે વસે હજાર, શું ફેર પડ્યાને, હે, મસ્તારા મસ્તી મેં આગ લગે બસ્તી મેં, શું ફેર પડે બેન, કાંઈ નહીં. પણ આ લોકોને બહુ વધારે ઈર્ષા જામી. આ જેમ કે સહન કરે ને એમ પેલાને વધારે ક્રોધ આવે. હવે ઉપાય ગોતે શું કરીશું, એમાં બરાબર સંતો આવ્યા. આ બંને ભાઈઓ તો ખેતરે ગયેલા કામમાં ને બપોરના 8-10 વાગ્યા, સંતોને ખબર અહીંયા આપણા એક જ ઘર છે, ત્યાં ગયા. માજી હતા ઘેરે, સંતો આવ્યા જાણીને માજીએ બધી તૈયારી કરી દીધી. હા, આવી એક બીજી પણ કથા છે, એ છે આપણે લોયાના ત્રીજા વચનામૃતમાં મહારાજે વાત કરી છે. કયા ગામના બે કાઠી? ગુંદાળા, ગુંદાળી ગામના મામયો ને મેરામળ. હા, એ કથા આવી જ છે. એ બે ભાઈઓ જ હતા અને મામાનો સત્સંગો. હા, એમના માતુશ્રી એમના પિયરમાંથી સત્સંગ લાવેલા, એના છોકરાઓને એ સંસ્કાર પડેલા. અને આ ગુંદાળી ગામના એ માજી ગામમાં સંતો આવ્યા, ગામના કુસંગી લોકોએ બહુ પરેશાન કર્યા એને, કે આ તો ગામ બગાડે ને આમ કરે ને તેમ કરે ને, સ્વામીના સાધુ તો જોઈએ જ નહીં, કાઢો નહીંતર આપણા હોકાન ચલમ બધું બંધ કરશે. આ તો આપણે જે તાગડધીન ના કરીએ છીએ ને, એમાં ગામ ગુરુ એકાદા હોય ન્યાય, બધે અત્યારે છે, બધે ગામે ગામ હોય ને ત્યાં કંઈક ને કંઈક હોય જ. એને વરી રાજા ને આગેવાન કોઈ ત્યાં ગામ ગરાસદાર હશે કોઈ, એને વાત કરી કે આ તો ભાઈ આપણા પરંપરાઓનો આ બધું મૂળ કાપી નાખશે, માટે આને જલ્દી કરો, આની વ્યવસ્થા કરો. સમજી ગયા, બે પાંચ માણસો ગયા, એ સંતોના જોડી બોડી બધું કંઈ ઝૂંટવી લીધું, ખીચડી પાકતી હતી બધી ચૂલામાં ઢોળી દીધી, સંતોને માર માર્યો, ગાળો દીધી ને કાઢી મૂક્યા. અહીંયા પણ એવું જ થયું, અહીંયા પણ એવું જ થયું. આ બંને ભાઈ તો બહાર ગયા છે, નાજો નાજા જોગ્યા અને રામ જોગ્યા, માતુશ્રી એકલા, સંતો આવ્યા ઘેરે. ગામના લોકોને ખબર પડી, દ્વેષીલાઓ ઓર ક્રોધે ભરાયા, આજ તો કાઢો એટલે ખબર પડે આને કે દિવસના આપણે કરીએ છીએ પણ આમાં કાંઈ અસર નથી, પણ આજ લાગ મળ્યો છે જો એના સાધુને આપણે કનેડીએ ને ત્યારે આને બરાબર આપણે વેર લીધું ગણાશે.
આ બે જણા સાધુને બહુ માને, એની બાઈ સાધુને બહુ માને, એના ગુરુ છે એનો એનો આપણે કરીએ ને એટલે એનો વધારે દુઃખી થાય. દુઃખી કરવા માટે, હેરાન કરવા માટે, અને સાધુનું અપમાન કર્યું, સાધુને માર્યા, સાધુને ગાળો દીધી, સાધુને ગામની બહાર કાઢી મૂક્યા. આ નાજા જોગ્યા રામ જોગ્યા બંને જણા સાંજ પડી ઘેરે આવ્યા. એની મા તો માથે ઓઢી રડતી હતી ચોધાર આસુએ. આને થયું, શું થયું બા, બીમાર છો કાંઈ? અરે દીકરાઓ શું વાત કરું, તમે વાડીએ ગયા ને અહીંયા ઘેરે શું ઘટના ઘટી તમને કંઈ ખબર નથી. એટલે બા બોલો તો ખરા, તારે કે આપણા સાધુ આવ્યા હતા. સાધુ આવ્યા હતા? તમે રોક્યા નહીં? મેં તો બહુ રોક્યા હતા, પણ ગામના લોકોએ ન રોકાવા દીધા. હે, અરે એટલું નહીં, આપણા સાધુઓનું અપમાન કર્યું. ગામનો લાખો ગોવાળિયો છે, આગેવાન છે, બધા માણસોને ભેગા કર્યા, સાધુનું અપમાન કર્યું, સાધુને બહુ ગાળો દીધી. જેમ ફાવે એમ બોલ્યા, એના ઉપર કાદો કીચડ ધૂળ પથરા નાખ્યા. ન રોક, મેં બહુ આજીજી કરી, વિનંતી કરી, મારા દીકરા નથી અહીંયા અને તું આ શું કરસ, તારે આ બધું મેં બહુ શબ્દો કીધા પણ એકનો બે ન થયો. સાધુને ન, સાધુ તો ભગવાનનું ભજન કરતા કરતા નીકળી ગયા જેવી હરી ઈચ્છા. અને આ બે ને હાળા 3 કરોડ રૂવાડા બેઠા થઈ ગયા. માં હવે મને આશીર્વાદ દે, આજ આપણા સાધુ માટે ખપી જવાનો દાડો આવ્યો છે. પક્ષ વચનામૃતમાં પક્ષ ઉપર બહુ મહારાજે ભાર દીધો છો. પંચ મહાપાપ કર્યા હોય, કેટલા પંચ મહાપાપ કર્યા હોય, પણ જો સાધુ માટે ખપી જાય, સાધુ માટે ઘાયલ થાય, સાધુને કોઈ ગાળો દેતો હોય, અપમાન કરતો હોય, તિરસ્કાર કરતો હોય, એ વખતે આડો ઉભો રે, અને ત્યારે એમ કહેવાય આને આ જન્મમાં 5 કરેલા મહાપાપ બળીને ખાક થઈ જાય, અક્ષરધામની મૂંગ પંક્તિમાં બેસી જાય. આટલો મોટો પ્રતાપ સાધુના પક્ષનો છે. વચનામૃતના બેઠા શબ્દો તમને કીધા. અને તો ભાઈ રોમે રોમે કમકમાટી ઉપડી ગઈ. બે ભાઈઓ મરણિયા થયા. માં હવે તો જો ભેગા થવાય તો ઠીક છે, નહીં તો અક્ષરધામમાં. અને આ બે જણા ઉપડ્યા સીધા ચોરે ચોરે. આ લોકો અફીણ ઘોડીને પીતાય છે, જે કઈ પોતાના વ્યસનોમાં મશગુલ થયેલા હિહી હા હા કરતા હતા. ત્યાં જઈને સીધા જ હોય, નહીં કઈ પૂછવાનું, નહીં કઈ વાત કરવાની. બે ચાર બેઠા હતા ને પેલા એના જેવા અડબંગા, એને ન્યાન ન્યાન ઘાયલ કરી નાખ્યા. પછી તો બધા બેઠા થઈ ગયા, દેકારો થઈ ગયો, આખા ગામમાં હો હા હો હા થઈ ગયું. બધા હથિયાર લઈ દોડ્યા પાછળ. ના બે આ બે જણા ભાગ્યા. એને ભાગવું નહોતું, પણ જોજો બરાબર સીમાડા ગયા. આ તો બે જ જણા, પાછળ આખું ગામ. એટલે કોતરોમાં પાછળ સંતાઈ ગયા. એટલે પેચું પેલું તો ગામ આવ્યું આખું. અને પછી જેવા બરાબર આ લોકો આવ્યા ને એવા મરણિયા થયા ને, ઇતિહાસના પાને લખાયું કેટલાયના કેટલાયને ઘાયલ કરી દીધા, કેટલાયને કેટલાયને પૂરા કરી દીધા. સાધુ માટે હો, એને ખબર છે અહિંસા પરમો ધર્મ. ઘણી વાર શું હરિભક્તો સંતોને ઉપદેશ દેતા હોય, આપણે તો સહન કરવું જોઈએ. હા, એ સાધુ ને એ વાત ચોક્કસ છે. તમારો તો ધર્મ છે, તમારો તો ધર્મમાં સત્સંગી જીવનમાં વચનામૃતમાં લખ્યું છે કે સાધુનો પક્ષ તો શિરને સાટે રાખવો, શિરને સાટે. હા, આ બંને જણાએ એવું યુદ્ધ કર્યું. બીજા તો કે હવે જીવવું હોય તો ભાગો, તે બધા પાછા વળી ગયા. આ બંને જણને કંઈ થયું નહીં. અને પછી એની માને કીધું, માં હવે આ ગામમાં રહેવા જેવું નથી. જેમ બને એમ રાતો રાત ઉચાળા ભરી ગાડામાં અને પોતે ઘણી જગ્યાએ ફર્યાઓ. કોઈ ગામધણી અમને આશરો આપે, કોઈ ગામધણી અમને આશરો આપે, કોઈ આશરો ના દીધો. અને છેલ્લે ભડલી ગામના ભાણ ખાચર, બહુ મોટું નામ હતું, એને માટે એક દોહો લખાણો છે સત્સંગમાં, ભડલીના ખાણ ભાણ ખાચર માટે કવિઓએ દોહો લખ્યો છે. બાબા તારી બકરી એના કોઈ ન જાલે કાન. બાબા બાબાનું નામ સાંભળ્યું તમે? બાબારા
બાબા રાવ વડોદરાના દીવાન હતા, બહુ મોટું એનું નામ હતું અને બહુ એની હાંક હતી. એમાંય કાઠિયાવાડમાં એ શાસન કરતા હતા, ભલ ભલાને ધ્રુજાવી દેતા, રજવાડાઓ પણ થથરી જતા એનાથી, એટલો મહાભારાડી માણસ હતો. એને નામ સાંભળ્યું, એને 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 શું કર્યું કે બકરી હતી ને, બકરીની ગળે એક તાંબાનું પત્ર અને એમાં લખેલું લેખ લખેલો કે આ બકરીને કોઈ ઝાલશે બરાબર, જે આને શરણે આવી જાય એ તો બચી જાય, પણ આને ઝાલશે, આનો માલિક થાય, કોઈ પણ આને પકડશે તો એનું ગામ ભડકે બાળી દઈશું, એનું રાજ ગયું ખલાસ, એ જીવ હો તો ગયો, એને મારી નાખવાનો. તો એ બકરી ફરતી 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 ભડલીના પાદરમાં આવી અને ભાણ ખાચરને ખબર પડી કે બાબા રાવે બકરી છૂટી કરી છે અને લેખ લખ્યો છે, જે પકડે એના પ્રાણ હણે, તારી જાતનો બાબો હું એના મનમાં સમજે. તે પત્ર તો લઈ લીધું તાંબાનું, ઉપરથી આખી બકરીને બાફીને ખાઈ ગયો. બાબા તારી બકરી એને કોઈ ન જાલે કાન, ઓલો ખરી હો તો ખાઈ ગયો ભડલી વાળો ભાણ. ખરી હો તો ખાઈ ગયો, કેમનું પચ્યું છે વિચાર તો ખરો, આવો ભારાડી માણસ હતો. પણ મુમુક્ષુ હતો, દેવી હતો, ક્યારેય પણ જીવનમાં એની કથા લખી હરિલામૃતમાં ભાણ ખાચર વિશે એને કદીય પરસ્ત્રી પર નજર નથી નાખી જિંદગીમાં. દુખીને ક્યારેય પણ, ગરીબને કોઈ દિવસ એને હેરાન નથી કર્યા. હા, એને થાય કે એમ લૂંટફાટ કરવી તો કરી આવે, પણ એવી જગ્યાએ ગરીબને નહીં, કોઈ બેન દીકરી નહીં, કોઈ પતિવ્રતા નારી હોય એને નહીં, કોઈ બાળક હોય એને નહીં, નિર્દોષ હોય એને નહીં, આટલું એનું સત ખરું પાછું. કંઈક તો પુણ્ય હોય ને. ભાણ ખાચરને ખબર પડી આ નિરાધાર છે, ગામમાંથી નીકળી ગયા છે, આશ્રયની જરૂર છે. ભાણ ખાચરે નાજા જોગ્યા રામ જોગ્યા અને એની માને આશરો દીધો. રોકાયા ગઢડાથી બરાબર ભડલી નજીક થાય. મહારાજને સમાચાર મળ્યા કે આવું બન્યું છે, ભગવાન તો અંતર્યામી જાણતા હતા. ત્યારે મહારાજ બોલ્યા કે આજ તો અમારે નાજા ભગતને દર્શન દેવા જવું છે. અને એમ કહેવાય શ્રીજી મહારાજ સંતો ભક્તોને લઈ અને ત્યાં ભડલી પધાર્યા. એ વખતે નાજા જોગ્યા સામે આવ્યા ગામની ભાગોળમાં બરાબર, એક જાડ ઘટાદાર, અને નાજા ભગતને કહે છે, નાજા અહીંયા મારે પોઢવું છે. મહારાજ અહીંયા? તો કે હા. લો ભરો ઓશીકું લે, ઓશીકું નહીં, તારા ખોળાનું ઓશીકું કરીને હોઈ સાહેબ તો. હા હા હા, તમે જો તો ખરા. નાજા જોગ્યાના અહીંયા ખોળે ભગવાને પોતાનું માથું રાખ્યું અને પોઢ્યા. ગામના ભડલીવાળા ભાણ ખાચરને ખબર પડી કે નાજાનો ભગવાન આવ્યો છે, હાલો દર્શન કરી આવીએ. અને જ્યાં ઘોડે ચડીને આવ્યો અને બરાબર આમ પેગડું છાંડીને નીચે આમ પગ મૂક્યો પાદરમાં, ત્યારે મહારાજે પોતાનું વસ્ત્ર ઓઢી લીધું ઉપર, દર્શન ન દીધા. અને ત્યારે થોડી વાર તો દર્શન ન દીધા, ત્યાં ભાણ ખાચર ઉભા રહ્યા, એમને ઉભા રહ્યા હાથ જોડી. મહારાજે પછી વસ્ત્ર ઉઘાડ નાખ્યું અને દર્શન દીધા. નાજા જોગીએ પૂછ્યું, પ્રભુ આ શું લીલા કરી, આવ્યો તે ઓઢી ગયા? અને થોડી વાર થઈ તા પાછું વસ્ત્ર હટાવી દીધું, દર્શન દીધા. મહારાજ કહે છે, નાજા અને એટલા ગામ ભાંગ્યા છે ને, એટલું બધું પાપ કર્યું છે ને, એટલે મને થયું કે આને દર્શન નથી દેવા. પણ પછી એના ગુણે, એના સત્કર્મે મને યાદ આવ્યા કે આને કોઈ દી ગરીબને પીડો નથી, કોઈ પરસ્ત્રી ઉપર, આ બ્રહ્મચારી છે, ક્યારેય પણ પરસ્ત્રી ઉપર જિંદગીમાં ક્યારેય એને નજર બૂરી નથી કરી. એ મોટો ગુણ જ્યારે અમે જોયો ને, ત્યારે અમને થયું કે ના ના, આને દર્શન દેવા ખરા. જો ભગવાન એના ઉપર પ્રસન્ન થયા. થોડાક દિવસ ત્યાં રહ્યા. નાજા ભગતને ત્યાંય થોડી ઉપાધિ થઈ, સત્સંગી બહુ સારા, નિયમ ધર્મ ચુસ્ત, શિક્ષાપત્રીની બધી આજ્ઞા પાળે, અને આજ્ઞા પાળે એની જ ભગવાન રક્ષા કરે, એની બહુ વહેલી રક્ષા કરે. ભગવાનને એની જ ચિંતા હોય. ભક્ત ચિંતામણા કીધું છે ને, આ મારા પંચવર્તમાનની ટેક પાડજો તો સદાય તમારી ભેળા રહેશું, તમારી રક્ષા કરીશું.
અને શિર સાથે સત્સંગ રાખ્યો, એમાં કોઈ બે મત, એમાં એમાં પછી ઉતર ચડ નહીં. સત્સંગ રાખે, પૂજા પાઠ કરે એટલે પછી ત્યાં પેલું મંત્રીમંડળ હતું ને, એ હદ પર મીંડું થવા. આ ધીરે ધીરે ભજન ભક્તિ બધું નિયમ ક્રમ ટાઈમ ટુ ટાઈમ બધું કામ નીતિમત્તા બધું બરાબર, એટલે રાજાને એના પ્રત્યે પ્રેમ તો થાય જ, વધારે વધારે બઢતી મળે, ધીરે ધીરે આગળ જાય, પ્રગતિ કરે, એમ પેલા બળે. કાલે આ કથા આવી હતી ને, જે પ્રગતિ જોઈ ન શકે ઈર્ષાથી. હા, મળો કાયલ હવરનો આવેલો ને આટલો બધો ઠેઠ રાજાના ખોળામાં જઈને બેહવા માંડ્યો, આટલો બધો લાડકો થઈ ગયો, એવું એના મનમાં સમજે. બે ચાર જણા હરખે હરખા ભેગા થયા કે ભાઈ આનું કઈ કરવું પડે. વો બીજો કે ભાઈ આ તો ભાઈ રાજા વજન, હવે અત્યારે કઈ આવું બોલાય નહીં, માફ કરે ભગવાન ભલું કરે, અત્યારે જમાનો બદલાઈ ગયો છે, પણ મારો કહેવાનો આશય આ વાજામાં જે વગાડવું એ વાગે, સમજાય છે ને. હા, અને વાંદરા ને વાંદરા વાંધો ને એ કેસ ન કરે, એને તમારે જેમને નચાવો એમ નાચે, વાંદરાની માફી ન માગવી પડે. બાકી જમાનો બદલાયો છે, કોઈ કહે છે કે ના જમાનો નહીં આપણે બદલાય છે, પણ ના જમાનો એ ભેળો બદલાયો તો છે જ. ક્યાં તો આપણે જેમ કહીશું એમ આપણા મહારાજા, આપણે તો ભાઈ પેઢીઓથી અહીંયા પૈડા પાથરા છીએ, આપણું રાજા માને કેમ નહીં. હલો કે બધા ભેગા થઈ રાજા પાસે ગયા, મહારાજ બોલો બોલો કે કંઈ કામકાજ? કામકાજ તો બીજું કંઈ નહીં, પણ હમણાં હમણાં એક થોડુંક અમારી ઈચ્છા એવી હતી કે આ વખતે હોળીનો પ્રોગ્રામ બહુ ધામધૂમથી કરીએ કે. હા હા કેમ નહીં. તો કે હા બધી તૈયારી મહારાજ આપની આજ્ઞાથી બધું હા કરો કરો કે. રાજા કે પણ આ વખતે કંઈક થોડુંક નવીન કરવું છે. હે, આમાં નવીનની શોખ હોય બીજો, નવું નવું ધ્યાન રાખવું પડે નવીનમાં, પછી કંઈક થોડુંક નવીન કરવું છે. શું? તો કે આપણો આ નાજો ભગત સત્સંગી સારો ભગત સજ્જન બધી રીતે તમારો વાલો છે, તો દર વર્ષે આપણે જે કંઈ ભાગ બોલીએ છીએ ને, હા આ વખતે મહારાજ આ નવો આવ્યો છે ને એના મોઢે ફાગ થઈ જાય. ફાગ એટલે ગાળો, હોળીમાં ગાળો બોલવાનો રિવાજ. અત્યારે તો ભાગ્ય ક્યાંક ક્યાંક રહ્યું છે, નહીં તો નથી, હવે હવે નથી રહ્યું. પેલા તો ભાઈ ઓહો, હોળીનો તહેવાર એટલે ભયાનક ભયાનક હતો, ભયાનક. આ મોટી ઉંમર વાળા એ તો જોયો જ હશે, બહુ ભયાનક ઉત્સવ થતો. તો ગાળો બોલવાની એ વખતે બધા રીડિયા રમણ કરે ને એકબીજા ઉપર, પછી લાઠી દાવ કરે ને કંઈક નું કંઈક કરે. તો આ વખતે ગાળો કોણ બોલે? એક જણો બોલ્યો, એ તો આપણો નાજો નવો આવ્યો છે ને એને લાભ આપો આ વખતે. મહારાજા કે એ થોડો ભગત છે ને રહેવા દો ને. કે ના મહારાજ, આ તો ભાઈ ધર્મનું કામ કહેવાય, હોળી તો આપણો રાષ્ટ્ર શું કહેવાય, ભારતની સંસ્કૃતિનો ઉત્સવ કહેવાય, આમાં કંઈ અધર્મ જેવું કંઈ છે જ નહીં, આ તો આપણી પરંપરા છે મહારાજ, એમાં કંઈ દોષ ન લાગે. એ તો બધું અગ્નિમાં હોળી હળગાવો ને, ભેગું બળી જાય બધું. જેમ તેમ સમજાય રાજા કે કંઈ વાંધો નહીં, પણ ના મહારાજ એ તમે કહો ને તો માને, અમારું ન માને. એ તમે અરે હું કહું તો એક જણે ટાપલી પુરાવી, જોજો તમે મહારાજનું નહીં માને. હવે રાજા કઈ બાકી રે, જોજો તમે. બે જણા અમુકની એવી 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 ખાસિયત હોય છે, વિશેષતા હોય છે કે બે વ્યક્તિને ઝઘડાવવા હોય ને ઓહો પાવરફુલ. બે ખરેખરા મિત્ર હોય, પણ બે જણાને જો આમ છૂટા પાડવા હોય ને તો એને આમ ચપટીનું કામ, બોલો કામ જ એનું મુખ્ય જ કામ હોય. દ્વેષ કરાવો, કુસંગ કરાવો, ખટપટ કરાવવી, એ જ એનું કામ હોય. બોલો, બે વ્યક્તિ આમ દૂર મિત્રો ઉભા હતા, એવા જીગર જાન વર્ષોથી ભેગા ને ભેગા ભણવાય, ભેગા ખાવાય, ભેગા પોટવાય, ભેગા ગમે ને ભેગા બારગામ જાય તો ભેગા છૂટા પડે જ નહીં એવા મિત્રો. તો બીજા બે જણા આમ દૂર ઉભા હતા ને એ બે વાત કરતા હતા કે જો આ બે બહુ વર્ષોથી જોઉં છું પાકી ભાઈ બંધાય મિત્રતા, પણ આ બે ને જોજો તને તારી દેખતા છૂટા પાડી દઉં તો, ઝઘડતા કરી દઉં તો. આ કે કોઈ દી ઝઘડે નહીં એનો હું સાક્ષી છું કે, તો ગમે એમ ઉપાય કરીને ન ઝઘડે. આ કે ઝઘડાઈ દઉં કેવી રીતે? તો અહીં ઊભો ભોજો છે આવડો ગયો ભાઈ, ત્યાં જઈને પેલાને કે, એક જણાને કે છે અહીંયા તો. તો કે શું છે ભાઈ? અહીં ત્યાં નહીં, અહીં નહીં કે, અમારો મિત્ર છે એને મૂકીનું ક્યાંય જાઓ નહીં,
પણ મારે થોડુંક કામ છે, આવી ને ભાઈ ખાલી એક બે મિનિટનું કામ છે ખાલી. બહુ આગ્રહ કર્યો, આવડો આવ એકનો બે નો થયો, પણ પછી પેલા બીજા મિત્રે કીધું, જાને ભાઈ આમાં આપણે ભેગા છીએ, તું મને કહેવાનો જ છો, તો તું સાંભળીએ જા શું કહે છે, કહે પછી મને કહેજે. આવડો આ તો પેલા કીધું એટલે ધક્કો માર્યો એટલે ગયો ત્યાં જઈને, બોલ કે શું કામ છે. તે કાનમાં ધીરે રહીને પેલો કોઈ સાંભળે નહીં ને એમ કે, ડાંગર ફોલે તો ચોખ્ખો નીકળે, તો એમાંથી બિલાડો નીકળે, ડાંગર ફોલે એમાં ચોખ્ખો નીકળે. તો કે બીજું કે ને ભાઈ, એ બધું બધું બધા આખી દુનિયાને ખબર છે, બોલ બીજું તાર શું કેવું. તો કે ના બસ પતી ગયું. એમ કરીને આવડો વ્યવો આ બાજુ, પેલો હસતો હસતો એના મિત્ર પાસે જઈને કે છે, પેલો કે પણ શું કીધું. તે આ હસવા માંડ્યો, હસ શું કરવા, કે જે કીધું એ કે ને, હવે ગાંડો છે એ તો, આપણે હાલ ને આપણું કામ ના. હવે પેલા જો તમર ચડ્યા કે હું કીધું તું, તે જિંદગીમાં મારથી છુપાડ્યું નથી કાંઈ, એટલે પણ તને નહીં મનાય. તો કે હું ન મનાય, તું કે ન મનાય, અરે નહીં મનાય. તો કે મના હે કે બોલ. તારે કે એણે કીધું, ડાંગર ફોલે ચોખ્ખો નીકળે. આવડો કે હોતું હોય છે, લે જો હું કહેતો તને નહીં મનાય, એવું હોતું હોય છે કે ડાંગર એવું થોડું કીધું, આમ એક બાજુ લઈ જઈને કંઈક ખાનગી વાત કીધી. કે ને કે તું, પેલો કે પણ બીજું કંઈ કીધું નથી, મેં જિંદગીમાં કોઈથી તારા માટે બનાવ્યું નથી, તો હું કેવી રીતના બીજું કહું. કે ના તું કે તો જ આપણે બે મિત્ર, નહીં તો દુશ્મન થઈ ગયા દુશ્મન. પેલા બેને જોયું કે કઈ તું વાતમાં માલ, કહેતો તો ને કહેતી હતી, કંઈ અફડા તફડી બોલાવી દે. અરે આવા લોકોએ તો કેટલાયના ઘર હળગાવી નાખ્યા, પતિ પત્નીઓમાં ઝઘડા, બાપ દીકરામાં ઝઘડા, ભાઈ ભાઈમાં ઝઘડા, સાધુ ભગતમાં ઝઘડા. જો વાતમાં કાંઈ ન હોય બોલો, ઝઘડા ખોર માણસો બસ આવી રીતની હવા ભર્યા કરે, પંપ માર્યા કરે. આ મંત્રીમંડળે રાજાને એવી હવા ભરીને તેથી ફુગા ફૂલાવતા હતા ને, એક છોકરાને ચોટી ગયો બોલો ફુગો ગાલે. મોટા હારા ફોડ્યા હો, આમાં ફુગા ફોડનારા બેઠા છે યાર, એ બરાબર તો રમત હતી હો, બાકી કોઈમાં હવા ભરવી, આ હવા બહુ ખરાબ છે. તો આ રાજાને ચડી ગયો, ફૂલી ગયો રાજા. અરે કેમ મારું ન માને, ના જો હું એની પાસે ગાળ બોલાવડાવું, એમાં શું મોટી વાત છે, કરો તૈયારી. અને આટલું જ જોતું હતું, જોતું હતું, જડી ગયું. પછી તો તૈયારી થઈ ને ભાઈ ગોઠવાણી બરાબર હો, હોળી લાખું ગામ ભેગું, ઢોલ વાગે ને શરણાયો ફૂકાય ને કંઈક ભાઈ ગાળો મીંડી બોલાવા. ને પછી કે ભાઈ મહારાજા આપણી શરત પ્રમાણે, આપણી વાત થયા પ્રમાણે મંત્રીમંડળ રાજાને કહે છે, બોલાવો નાજાને. નાજાને બોલાવ્યા, નાજાએ રાજાને કી, રાજાએ પગે લાગીને બોલો ફરમાવો મહારાજ. રાજાએ કીધું, તમારે ગાળ બોલવાની છે, ફાગ આજ તમારા મોઢે. અરે બાપુ, હું તમારો ચાકર છું, તમે કોઈ એમ કરું, અને તમારું અન્ન ખાધું છે, તમે અન્નદાતા છો, તમારા માથે મારું મસ્તક તમારા ચરણમાં, પણ મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણની આજ્ઞા શિક્ષાપત્રીમાં કે મારા ભક્તે ક્યારે ભૂંડી વાણી બોલવી નહીં, તો કંઈક બીજું મને સેવા જે યોગ્ય હોય આપો, આ રહેવા દો. અને પેલા તરત જ ટાપસી જોયું, મહારાજ હું કહેતો તો ને થયું ને. હવે રાજાને કંઈ બાકી રે. પછી કીધું રાજાએ બહુ ફોસ કર્યો, ના રાજા આ તો તારે કરવું જ પડશે. કે મહારાજ એ નહીં, ઈ તો નહીં થાય. અને રાધા રાજાને ક્રોધ ચડ્યો કે નાજા, મારો નિયમ છે, કોઈ પણ ગુનો કરે એના ઢીચણ ભાંગી અને જેલમાં નાખું, પણ તું મારો અતિ વિશ્વાસપાત્ર છો, એટલે તને અત્યારે તો નહીં, પણ કાલે સવારે સૂર્યોદય થાય ત્યાં સુધીમાં તું તારો સ્વામિનારાયણ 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 કરે છે, તો સ્વામિનારાયણ તારો જો રક્ષણહાર હોય, અંતર્યામી હોય, પ્રભુ હોય, તો તારી રક્ષા કરશે. જો પ્રભાત પહેલા તારી રક્ષા નહીં થાય, તો તારા ઢીચણ ભાંગીને જેલમાં નાખી દઈશ, આખી જિંદગી એમની પીડામાં તારે ભોગવવું પડશે બધું. અને ત્યારે આ નાજો કહે છે, મહારાજ એ મને કબૂલ છે, મારા ઈષ્ટદેવની આજ્ઞા જાય એ મને કબૂલ નથી.
પછી તો આને તો તરત પકડી નહીં, એને પછી ઘેરે જવા દીધા કે કાલ સવારે ત્યાં સુધી તારા ઈષ્ટદેવને જે તારે પોકાર કરવો એ કરી લે, ના જા ઘેરે આવ્યા. પ્રભુની હાથમાં માળા લઈ લીધી. માને ખબર પડી, ભાઈને ખબર પડી, રાજાએ આવું કર્યું છે. ચિંતા ના કરતા કોઈ, બસ પ્રભુને આપણે તો હવે બસ પ્રાર્થના કરવાની છે. અને એ પ્રાર્થના આપણને આમાંથી બચાવી લે એટલે નહીં કે બસ પ્રભુ છેલ્લા શ્વાસ ઘૂંટાતા હોય ને તો તારું સ્મરણ રહે, તારી ભક્તિ રહે, તારી નિષ્ઠામાંથી ડગમગાટ ના થાય, બસ આ પ્રાર્થના મને બચાવી લે. એ પ્રાર્થના નહોતી નાજા ભગતની, એ પ્રાર્થના નહોતી. પણ આ તો જહાં જહાં ભીર પડે ભક્તન કો, જહાં જહાં ભીડ પડે ભક્તન કો, અને તહાં તહાં હોત સહાય. શ્રી હરિ બેઠા હતા છેક વડનગર વિસનગર હતા. નાજાએ કીધું તું રાજાને, મારો સ્વામિનારાયણ તો બહુ દૂર છે, ઉત્તર ગુજરાતમાં વિચરણ કરી અહીં કેમ આવી શકે? તો એ ભગવાન હોય તો આવી જાય, ભગવાનને ક્યાં દૂર ને નજીક વરી. ઠીક છે, પ્રાર્થના કરી પ્રભુને, પ્રભુ હવે લાજ તારા હાથમાં છે, મારો તોય ભલે ને તારો તોય ભલે, બસ મારે આશરો એક તમારો છે, તમારા સિવાય બીજું ક્યારેય પણ આ જીભ ઉપર આવે નહીં. એક મોઢે જે મોઢે પાન ખાધા હોય અને કદાચ પાન ના મળે તો આ મોઢે પથરા કે કોલસા તો કદી ના ખવાય. મહારાજ આ જીભે તમારું નામ લીધું છે, બીજું કેમ બોલાય? હવે તારા હાથમાં છે ભગુની પ્રભુની પ્રાર્થના. આખી રાત ભજન કર્યું ના બાજુ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી હરિ, એની ઊંઘ ઉડી ગઈ. કાલે સ્વામીને જો ન દેખીશ, રાજા તારા ઢીચણ હું ભાંગીશ, ભોળાને બીવડાવવાનું બાનું. એને વિશ્વાસ નથી ભગવાનમાં, આ તો ખબર પડશે કાલે. અને ત્યારે ભગવાનની પ્રાર્થના થઈ, આ બાજુ ભગવાનની ઊંઘ ઉડી ગઈ અને બધાને હુતા મેલી. એક મૂળજી બ્રહ્મચારી લીધા હારે, બ્રહ્મચારી તો જ્યાં જાય કાયા ન્યા કાયાની છાયા, પડછાયાની જેમ સેવા કરનારા. એ ભગવાનને જવા દે, મહારાજ જેવા ઊભા થયા ને. એ મહારાજ કઈ બાજુ, એક કે બે? મહારાજ કે ત્રણ. તમારે નથી? નહીં મહારાજ, તમે જ્યાં જાઓ હું એકલો તમને નહીં. મારે તમે આવી રીતના વારંવાર ભાગેડું થાવ છો ને તો મારે પછી ગઢડામાં જવાબ દેવો પડે છે. હા, આવી રીતના ભારત બહુ ભાગતા. એક વાર પેલા કેવા પેલા ભાઈ હું નામ ત્યાં આપણે, એક તો સગરામ ભગતને ઘેરે ભાગ્યા હતા રાત્રે હો, અને બીજા એક આપણે પેલા વજીભાઈ, આપણે કયું ગામ હતું, વિજાપુર, વિજાપુરના વજીભાઈની કથા પણ એવી છે. હા, અદભુત છે. મહારાજ રાત્રે ઉઠીને ભાગ્યા. મહારાજ ઊભા થઈને ફરી મૂળજી બ્રહ્મચારી, મહારાજ ફાનસ લઈને આવું, દીવડો લઈને આવું, આ લઈને આવું, પાણી ડોલ ભરીને આવું. અરે મહારાજ કે ક્યાંય જવું નથી, હવે હુઈ જાતું. એ બાર તે બ્રહ્મચારી થયા નક્કી મારો વાલીડો ખેલ નાખવાનો જ રાતે. તે આને શું કર્યું ખબર, ચોટલી હતી ને એને પેલી દોરડીથી બાંધીને ખીતી બાંધી દીધી, કે ઝોકું આવે ને તો માથું આમ થાય ને તો ચોટલી ખેંચાય ને તો ઊંઘ ઉડી જાય, તરત ખબર પડે પથારી ખાલી છે કે ભરેલી. મહારાજ તો એ મહારાજે શું કર્યું, યોગ નિંદ્રામાં નાખીને સીધા ભાગ્યા. પણ બરાબર સીમાડે પોઈગા મૂળજી બ્રહ્મચારીની ઊંઘ ઉડી ગઈ, જોઈ તો પથારી ખાલી, આને મુઠીઓ વાળી ડોટ કાઢી. હો એને ખબર કે મહારાજ જયારે જાય ને ત્યારે રાધાવાવને રસ્તે જાય છે, એટલે ઈ રસ્તે ઉપાડી ગાડી દોડતા જાય. ઓ મહારાજ, ઓ મહારાજ, ઉભાર્યો ઉભાર્યો. મહારાજ પાછું વળીને જોયું કે આ તો હોરણ પાછળ આવી ગયું. મહારાજે ઉભાર્યા, મહારાજ ને થયું કે આને બીવડાવું થોડોક, આવા ગડગડિયા પાણા લીધા હો અને ભેગે આમ તોલો તોડી નાખું પાછો વળકે. બ્રહ્મચારી કે મારી નાખો તો પાછો ન વળું, પાછો તો ન જ વળું. પછી મહારાજ ઉભા રહ્યા, બ્રહ્મચારી આવ્યા. મહારાજ કે ક્યાં જવું છે? બ્રહ્મચારી કે હું ઈ જ પૂછું છું, જાઉં જ ક્યાં તમારે?
તમારે ક્યાં જવું છે? કોને? તારે કે પણ મારે તો વડનગર વિસનગર જવું છે. વિસનગર? અરે વિસનગર જવાય ને, સુબો મારી નાખી દે જેલમાં. મહારાજ કેટલો ક્રોધે ભરાણલો દેશી છે, એ તો સત્સંગી નથી મુકતો, સાધુ નથી મુકતો, તમે એના ભગવાન મુકતો છે. એ ન્યાનો જવાય પાછા વળો કે મહારાજ કે બ્રહ્મચારી આ પીપળાના પાન કોણ હલાવે? તારે કે એ તો પવન હલાવે. અરે બ્રહ્મચારી કઈ જાય એવા નતા, તમને લાગે ભોળા છે એમને, પુરુષો તમને પકડી લેતા નતા, એને પવન હલાવે. અરે પણ મહારાજ કે પવન ને પ્રેરે કોણ? તારે કે ભગવાન. મહારાજ કે હું કોણ છું? તો કે ભગવાન. તો પછી શું? તારે કે આગળ તમે પાછળ, હું પાછો નહીં વળું. તો પણ બ્રહ્મચારી કે જે તમારું થાય એ મારું થાય, પણ હું તમને મૂકું તો નહીં જ. હારે ગયા પછી હો ગુરુ શિષ્ય બેઉ ભેગા. મહારાજ આ વખતે વડનગર થી ભાગ્યા. બ્રહ્મચારી કે હું આવીશ પાછળ. મહારાજ કે જ્યાં સુધી અવાય ત્યાં સુધી આવો, એમ થાય કે હવે આમાં પહોંચાય એવું નથી ત્યારે પાછા વળજો. આ અત્યારથી કહી દઉં તમને. અને મહારાજે જે દોટ કાઢીને ત્યાંથી, ઓહો ક્યાં વડનગર ને વિસનગર અને ક્યાં ભોયરું ગામ. આ હા હા, અહીંયા આપણે લોયાથી નજીક થયો, પણ લોયાથી જાઓ પાળિયાદ ને પાળિયાદથી વિછિયા ને વિછિયાથી ભોયરા ગામ આવે રસ્તામાં. પેલો તમે જોયો હોય તો આમ તમે આમ જૂનાગઢ જાઓ ને, રસ્તામાં ડુંગરો છે અને ડુંગરા ઉપર રાજમહેલ છે, આજે પણ છે એ પુરાતન રાજમહેલ છે. પહાડ ઉપર જસદણ મહારાજાનો રાજમહેલ છે. વર્ષા ઋતુમાં ખાસ એ લોકો પરિવાર સહિત રાજા મહારાજાઓ ત્યાં રહેવા આવતા, અત્યારે નથી આવતા, એ વખતે રહેવા આવતા. ત્યાં જેલમાં પૂરેલા. હા હા હા, ભગવાને બધે ભોગાવાને કાંઠે પોગ્યા ને ત્યાં તો ભોગાવો બે કાંઠા. વા હા હા, ઘોડા પૂર આવેલું, ચોમાસાનો સમય, વરસાદ ચાલુ, ઘોઘવતો એ ભોગાવો. તમે જોયો છો ભોગાવો નદી? બહુ પોળો પટ. અહીંથી આમ આમ તમે જાઓ ને મૂડીથી નીકળે ભોગાવો નદી. મૂડી તો ગયા છો ને, મૂડી તો ભોગાવોને કાંઠે જ આવે. એ ભોગાવો બે કાંઠાવા જાય ને બરાબર આ બાજુ આવવું, લીંબડીથી આ બાજુ આવવું. મહારાજ કે બ્રહ્મચારી કે બ્રહ્મચારી હવે રહેવાય એવું નથી, જો આમ સૂર્ય આમ નીકળવાની તૈયારી છે અને હવે અહીં ઊભું રહેવું એવું પોહાય એવું નથી. હે મહારાજ? તો કે હા, મારો ભગત સંકટમાં છે, માટે હવે તમે અહીં ડેરીમાં મુકામ કરો અને હું ઉપડ્યો અને છલાંગ મારી ભોગાવામાં પાણી ઉપર આમ તમે કમાનમાંથી તીર નીકળે ને એ સ્પીડે ભગવાન ભાગ્યા. ઓ હવાની હવાની ગતિએ ભાગ્યા. સૂર્યનારાયણ ઉગે એ પહેલા તો નાજા જોગ્યા ને ત્યાં ઘેરે પ્રગટ થઈ ગયા, પહોંચી ગયા. આમ જોયે તો ડેલો કકડાયો નાજા, ત્યાં તો મેઘ નાદ કરતો, ગર્જના કરતો, ભગવાનનો અવાજ સાંભળ્યો ને બારણા ખુલ્યા, પુરુષોત્તમના દર્શન થઈ ગયા. પગમાં પડી ગયો નાજો, પગમાં પડી ગયો. પ્રભુ ત્રાહી મામ, પ્રભુ પધાર્યા પધાર્યા. નાજા કે હા, થાકીને આવ્યો, જો પગમાં કાંટા ખૂંચી ગયા, કાઢતો ખરો ભગવાનના કાંટા કાઢ્યા એમ લેવો. પોતાના હાથળ ઉપર પુરુષોત્તમ નારાયણના પગ અને કાંટા ને કાંકરા વાગેલા ભગવાનના. તમે વિચાર કરો કે ભગવાન પોતાના ભક્ત માટે કેટલું કષ્ટ સહન કરે છે, કેટલું કષ્ટ સહન કરે. આપણે તો કાંઈ ન કરીએ એ માટે, ભગવાન માટે આપણે કાંઈ ન કરી શકીએ. મહારાજે વચનાવૃતમાં એમ કીધું, જેને મહાત્મ જ્ઞાને સહિત નિશ્ચય હોય એ ભગવાનને ભગવાનના સાધુને અર્થે શું ન થાય એનાથી. ત્યારે ભગવાન આપણે તો એકવાર કહીએ, ભગવાન હો વખત કે મારા ભક્ત માટે મારાથી શું ન થાય. બીકે તો બીક જાઉં, મેં નિજ ભક્ત કે હાથ બેચાવું. મારો ભગત લાકડાના ભારામાં બાંધીને મને બજારમાં વેચી આવે ને, ભોળી રે ભરવારાણ હરીને એ વેચવાને હાલી. હું કરવાલી? કોને વેચવાલી? માખણ નહીં, દહીં મિશ્રી નહીં, દૂધ નહીં. ભોળી રે ભરવારાણ હરીને એ વેચવાને હાલી. કોઈ કાન લ્યો, ગોપાલ લ્યો, કોઈ એમ નહોતી કીધી ભૈરુચંદ્ર દૂધ દઈ, પણ હું કહે છે આ દૂધ નથી, આ તો મારો કૃષ્ણ છે, કૃષ્ણને દેવા વિશ્વાસ. તો આમ છે. અને ભગવાન વેચાઈ જાય, ભક્તને ખાતર ભગવાન વેચાઈ જાય, તમે વિચારો તો ખરા.
ભગવાન પધાર્યા, આનંદ આનંદના મોજા ઉછળાવો, હરખનો કોઈ પાર ન રહ્યો. સખી સાજન ઘર આયે અને મે તોડું મોતિયન કા હાર, લોગ કહે મોતી ચુને મે જુક જુક કરું જુહાર. એટલા હરખના આંસુ આવી ગયા આંખમાં. એની માં, એનો ભાઈ ના જા જોગ્યા તો ભગવાન ભગવાન કે જે ભૂખ લાગી ખાવાનું લાવો પેલા. ભગવાન જમ્યા, લાટ લડાયવા, માથે હાથ ફેરવો, ડોન્ટ વરી, હવે ચિંતા ના કરતો, હું આવી ગયો છું, આવી ગયો છું. મહારાજ આપણે દરબારગઢમાં જવું પડશે, નહીંતર આવડવા માનશે નહીં. આવી ગયા તમે ખરા, પણ આપણે એને. મહારાજ કે હા હાલો જઈએ. હાલો રાજાને ખબર પડે કે એનો ઠાકોર આજ પ્રત્યક્ષ પધાર્યો છે, એને આંખ ઉઘડી જાય ને, એની આંખ ઉગા આંહી સુધી, નહીં તો હવે ઈવડો ઈ સુધરે નહીં તો સારું, મારે ધક્કો થાય ને. મહારાજ ગયા એના દરબારમાં જતા હતા, અને ત્યાં તો જેલમાંથી પોકાર, આર્ત, નાદ, કાળી કિકિયારી, રોવાની સંભળાણી, બચાવો બચાવો ના પોકાર સંભળાયા. મહારાજે નાજાને પૂછ્યું, નાજા આ શું છે, આ કેમ આવા અવાજ આવે છે? મહારાજ આ બધા જેલમાં કેદીઓ છે, રડે છે કેમ? મહારાજ એના ઢીંચણ ભાંગી નાખ્યા છે. કેમ ઢીંચણ ભાંગી નાખ્યા? મહારાજા રાજનો એવો કાયદો છે કે કોઈ પણ કંઈ પણ ચોરી કરે, કંઈ પણ ગુનો કરે, એટલે રાજાનો એક જ કાનૂન, ઢીંચણ ભાંગીને જેલમાં નાખી દેવાના. કોઈ ચીભડાની ચોરી કરે તોય ઢીંચણ ભાંગવાના, અને કોઈ તેજુરી લૂંટે તોય ઢીંચણ જ ભાંગવાના, ગમે તે ગુનો કરે દંડ એક જ. અરે મહારાજ કે આવું તે કંઈ હોતું છે? આ તે કંઈ રાજાનો ધર્મ કહેવાય? આ તો અનીતિ કહેવાય, આ તો અધર્મ કહેવાય. અરે મહારાજ કે આવો પાપીને દર્શન નથી દેવા મારે, હાલો ભા પાછા. અરે મહારાજ તમે પાછા વળી જશો, એને દર્શન નહીં દો, પણ આ બિચારા પોકાર કરે એનું હું, હવે અહીંયા એમને ખાલી જવાય? મહારાજ કે તારા ખાતર આવું છો, તારા ખાતર. કે મહારાજ ગયા રાજમાં, ખબર પડી આની આંખો ખુલી ગઈ, આની દોટ કાઢી, પછી તો એને થઈ ગયું કે ના ના, નાજો ભગત હાચો અને નાજાના ભગવાન પણ હાચા. પગમાં પડી ગયો, પગમાં પડી ગયો, મહારાજનું પૂજન કર્યું, પધરાવ્યા, માની ગયો, કાન પકડી લીધા, થોડો પરચોય બતાવ્યો હતો, એ લખ્યું છે. મહારાજ ને થયું આને બતાવવું તો માને, સમાધિ કરાવી, યમપુરીની બધી વેદનાઓ બધું જોયું, ત્યારે ખબર પડી ગઈ કે ના ના સાચું છે. હા, અને પછી એમ કહેવાય, મહારાજ કે તો હવે અમને કંઈક અહીંયા આવ્યા દક્ષિણા દેવી પડે ને. મહારાજ માગો માગો, શું આપું? તારે કે આ બધા કેદીઓને છૂટા કરી દો, અને મારું એક વચન માનો, આવો આ આ ધર્મ કહેવાય, આ અનીતિ કહેવાય, ક્યારેય પણ આવી રીતનો દંડ ના હોય, જેનો જેવો ગુનો એવો દંડ હોય. આ રાજાનો નિયમ છે, આ રાજનો નિયમ, આ કાનૂન છે, જેવી પ્રકારનો ગુનો કર્યો હોય એ પ્રમાણે દંડ દેવાય, બધાને એક સરખો દંડ, એ રાજના નિયમથી વિરુદ્ધ છે. બટ આજથી આટલો ફેરફાર કરો, ભલે મહારાજ હવે પછી આવું ક્યારેય નહીં કરું, એને આશ્રિત કરી ભગવાન ત્યાંથી નીકળી ગયા. પછી નાજાને એમ કીધું, નાજા હવે આપણે અહીં નથી રહેવું. હા મહારાજ, હવે તારી મારે અખંડ સેવાની જરૂર છે, તું મારી ભેળો ગઢડા આવી જા, પરિવાર સહિત બધું મૂકીને. પછી એવું કહે છે, નાજા ત્યાંથી જ મહારાજની ભેળા ગઢડે ગયા હતા, આજીવન મહારાજના અંગ રક્ષક તરીકે પાર્ષદ થઈને રહ્યા હતા નાજા ભગત. ભગવાને એની રક્ષા કરી, એટલે દેવાનંદ સ્વામી લખે છે, જહા જહા ભીર પડે ભક્તન કો, તહા તહા હોત સહાય, દયાનંદ કો નાથ દયાલુ, ભજો ભાવ ઉર લાઈ, હરિ બિના દુસરો કોન સુખદાઈ. ભગવાન જ્યાં જ્યાં ભક્તને તકલીફ પડે, ભીડ પડે, મુશ્કેલી આવે, ત્યાં ત્યાં ભગવાન સહાય કરવા માટે ચોક્કસ જાય છે, જાય છે. આટલું તો હૈયામાં આ ચાર દિવસની કથામાં આટલું તો પાકું કરી લેવું કે ભગવાન આપણને જોવે છે, જોવે છે, જોવે છે, આપણી રક્ષણ કરે છે, કરે છે અને કરે જ છે. હિંમત કદી હારવી નહીં.
પ્રાર્થના સતત ચાલુ રાખવી, ભગવાન આપણું રક્ષણ કરે છે. અને જેના કોઈ નહીં ને એના ભગવાન નિરાધારનો આધાર હે યન્રાધાર છે. ઈ વર્ષે સુંદર મજાનું એક પદ છે, સમય તો થવા આવ્યો છે, તો એક આખ્યાન લઈ લઈએ. લો તારે એક સરસ મજાનું સુરદાસજીનું પદ છે. સુનેરી મેને નિર્બલ કે બલરામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ, પિછલી સાખ ભરું સંતન કી, પિછલી સાખ ભરું સંતન કી, આડે સવારે કામ સુનેરી મેને નિર્બલ કે બલરામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ. ગજબલ અપનો બરત્યો, જબ લગ ગજબલ અપનો બરત્યો, નેક સર્યો નહીં કામ, નેક સર્યો નહીં કામ, નિર્બલ બલ કે બલરામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ, અબબલ તબબલ ઓર બાહુબલ ચોથા હે બલરામ, સુર કિશોર કૃપા સે સબ બલ હારે કો હરિ નામ, અબબલ તબબલ ઓર બાહુબલ ચોથા હે બલરામ, સુર કિશોર કૃપા સે સબ બલ હરે હરિ કો નામ, અપ બલ તપ બલ ઓર બાહુ બલ ચોથા હે બલદામ, ઓ અપ બલ તપ બલ ઓર બાહુ બલ ચોથા હય બલદામ, ઓ સુર હારે કો હરિ નામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ, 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 નિર્બલ કે બલ નિર્બલ કે નિર્બળ નું બળ કોણ?
ઠાકોરજી મહારાજ હવે એ કહો છો કર નાખજો તો જેને ભગવાનમાં અડગ શ્રદ્ધા હોય એની જરૂર ભગવાન રક્ષા કરે છે ભગવાનનો સ્વભાવ જ દયાળુ છે માટે ભલા થઈ આપણે કોઈ નિમિત્તેમાં ન બની જવું કે ભગવાનને આપણે લીધે કોઈનું રક્ષણ કરવું પડે સમજો જઈ બાબ છે વિચારો તો આપણે નિમિત્ત બની જઈએ અને કોકનું રક્ષણ કરવા માટે આપણે લીધે આવવું પડે તોડના ટૂટે હુવે દિલ કા બુરા હોતા હે જિસકા કોઈ નહીં ઉસકા ખુદા હોતા હે જેના કોઈ નહીં એના ભગવાન હોય ભાઈ અને નિમિત્ત આપણે બની જઈએ હોડીએ ચડી જઈએ માટે કોઈ ભગવાનના ભક્તને છે ને કંઈક તકલીફ થાય ને તો હાથ જોડીને વંદન કરી લેવા ભલે આપણાથી સહાય ન થાય તો કંઈ નહીં પણ કોઈ દી આપણે લઈને કોઈ દુઃખી થાય નહીં નહીતર પછી કંસ પછી આપણો વારો આવે હા ભગવાન રક્ષણ તો કરવું જ પડે ને તો એક કથા નાની એવી કહી દઉં કાર્યાણીમાં ભગવાન જન્માષ્ટમીનો ઉત્સવ કરે છે ધામધૂમથી બધી વ્યવસ્થા બધી રીતના ગામડાઓમાંથી ભક્તો આવ્યા એમાં સારંગપુરનો સંઘ જીવા ખાચર સારંગપુરના મહારાજા જીવા ખાચર બહુ મહાન એકાંતિક ભક્ત અપરંપાર એના હૃદયમાં ભગવાનને સાધુ પ્રત્યેનો પ્રેમ મહારાજને કાર્યાણી આવેલા જોઈને બધાએ આવ્યા ત્યાં મહારાજ પાસે મહારાજને પછી પ્રાર્થના કરી મહારાજ ઉત્સવ પૂરો થયો એટલે બધા પોતપોતાને ગામ જતા હતા અને જીવા બાપુ ને હરિભક્તો બધા મહારાજ પાસે આવ્યા મહારાજ નજીક છીએ અમે હાવ સારંગપુર હાવ મહારાજ સારંગપુર થઈને પછી તમે આગળ જાઓ સારંગપુર પધારો ભક્તોનો હૃદયનો નિખાલસ નિર્દોષ ભાવ જોયો ભગવાન નાનો કહી શકા જાઓ તૈયારી કરો હું આવું છું હા પણ દીદી ભગવાન પોતાના સંતો ભક્તોને લઈ અને સારંગપુર પધાર્યા અને એ વખતે બરાબર વરસાદે પણ ભાયરે એ વખતે ખેંચ્યું બહુ એટલે વરસાદ ન આવે તો આપણે સમજીએ છીએ દરેકને તકલીફ જીવ પ્રાણી માત્રને તકલીફ પડે વરસાદ ન આવ્યો ગામના બીજા હરિભક્તો બીજા માણસો હતા ને બાપુ પાસે આવ્યા કે બાપુ તમે બહુ મોટા ભગત છો ને આજ ભગવાન આપણા ઘરમાં છે તો અમારા વતી તમારા વતી બધાય વતી મહારાજને પ્રાર્થના કરો ને વરસાદ કરે મહારાજ તો દયાળુ છે ગરીબના બેલી છે અનાથના નાથ છે કૃપા સાગર છે ચોક્કસ વરસશે બાપુને થયું કે મારી પ્રજા દુઃખી હોય તો હું દુઃખી રાજવી હતા મહારાજ પાસે ગયા પ્રભુને પ્રાર્થના કરી હાથ જોડી આંખમાં આંસુ આવી ગયા મહારાજ કે શું છે મહારાજ આપ અંતરિયામી છો જાણો છો પણ પ્રભુ અમારું દુઃખ આ વરસાદે ખેંચ્યું છે અત્યારે ઢોર ઢાકર ભૂખ્યા મરે છે કંઈક તકલીફ છે આવી મહારાજ તમારા શરણે આવી અમે બીજે ક્યાં જઈએ અમે તો તમારા અનન્ય ભક્ત છીએ તમને ન કહીએ તો કોને કહીએ અરે મહારાજ કે એમ વરસાદ ન થાય તો મહારાજ કે ભજન કરવું પડે ભજન કરે તો થાય હા એક કામ કરી હાલો સંતોને બોલાવો ભક્તોને બોલાવો મહારાજે ચોકમાં બધાયને એ ઢોલિયો ડાયડો મહારાજ પણ બેઠા મહારાજ કે નારાયણ ધૂન કરીએ જો જોરથી તાળી વગાડી અને નારાયણ ધૂની સૌને સૌએ ઉપાડી મહારાજ જાતે ભગવાનનું ભજન કરીએ આપણે તો વરસાદ જોતો નથી એટલે ધૂન કરવાની કઈ જરૂર નહીં બહુ પડી ગયો વધારે પડતો પડી ગયો તલબલ બાળી નાખ્યું બધું અને અત્યારે તો આ દિવાળી ઉપર તો જોઈએ જ નહીં એટલે હવે હું ધૂન નથી કરાવતો વરી પડી જાય ને આપણે વરી હમણાં પાછું હમણાં પેલું બધું શું કે રથયાત્રા કાઢવાની એટલે શું કે આપણે જળયાત્રા અરે રથ તો હશે જ ને આરે આપણો તો એ વખતે મહારાજે સંતન ભક્તો પાસે હે નારાયણ ધૂન ઉપાડ્યો એવામાં તો ઈશાનમાં હે એવામાં તો ઈશાનમાં ભ્રાત ચડી વાદળી ગૌપદ માત્ર નાની એવી વાદળી ઈશાન ખૂણામાં ચડી અને ધીરે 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 મેઘામ ડંબર જામ્યું એ કડાકાન બડાકાન વાદળાઓની બાય રમાજટીન વાવાઝોડું મીંડું જ શરૂ થઈ ગયું અને મુશળધાર વરસાદ પડ્યો મહારાજ કે આવ્યો આવ્યો
આવ્યો ભાઈ, આવ્યો. એવો વરસાદ પડ્યો, એવો વરસાદ પડ્યો, તે વરસાદ હાંજ પડી અંધારું થઈ ગયું તો એ જવાનું નામ ન લેવો. ઇન્દ્રદેવે કોઈ પાય છે, એક બાજુ કે નહીં પાડતા ને વરી કે પાડો, તે એ કંટાળ્યો છે કે હાલો હવે તો દેવા જ દો. એવો વરસાદ પડ્યો, એવો વરસાદ પડ્યો કે મહારાજ જે ઓરડામાં ઉતરા હતા ને ઓરડો મીંડો પડવા. હા, માટીના મકાનો એ વખતના રાજમહેલો કઈ એવા નતા કે પેલા આવા મોટા પથ્થરના, માટીની દિવાલો. મહારાજ મીંડું પડવા એટલે મહારાજ બૂમ પાડી બાપુને કે જીવો બાપુ હાલો અમારે હવે હું હવે ગરડા ભેગું થવાનું દેખશું. ના મહારાજ ના, નવી મેડી ચણાવી છે હાલો ત્યાં, આ ભલે પડી જાય. આપણે તો મહારાજ આવ્યા તો આપણું ઘર પડી ભર લેતા ગયા. મહારાજને નવી ચણાવેલી મેડી ઉપર ઉતારો આપ્યો, મહારાજ ત્યાં ગયા. થોડી વાર પણ ભગવાનને કસોટી કરવી પડી, બાકી રાખે કઈ. એવો વરસાદ પડ્યો, એવો વરસાદ પડ્યો, મુશળધાર વરસાદ ચાલુ, કડાકાન ભડાકાન એ તમે જો તો હાંબેલાની ધારે હો. તે ધીરે ધીરે મહારાજ રહેતા હતા ની મેળી પડી ગઈ. હે મહારાજ ભાઈગા, મહારાજ કે આ તો મારી નાખશે કે હવે બાપુ જવું ક્યાં. જીવા બાપુના બે ઘર પડી ગયા હો. જીવા બાપુને ખબર સંકોચ પેલું હું નથી એ નથી. મહારાજને હવે ઉતારવા ક્યાં, ત્યાં એક દેવા ખાચર હતા, એ દોડતા આવ્યા. મહારાજ આપણા મકાન પડે એવા નથી, આવવા દો. હાલો મહારાજ સંતોને લઈને હાલો આપણે ત્યાં. મહારાજ ત્યાં રહેવા ગયા, દેવા ખાચરને ત્યાં. બે ઘર પડી ગયા. વરસાદ રહેવાનું નામ લેતો નથી હો. પણ હવે મહારાજ કે આપણે તો અહીંયા રહી ગયા, પણ હવે અહીં ગામમાં શું પરિસ્થિતિ થઈ છે. મહારાજ તો ત્યાંથી એને ઘેરે છે, પણ ગામમાં એક ઘટના એક ઘટી. કણબી પટેલ બે ભાઈઓ લખો અને દેવો, આખો પરિવાર અને ઉપર છાપરું, મોટા મોભ અને મોટું ખોરડું, અને એ દિવાલના કરા ધીરે ધીરે મીંડા પડવા. એના ઘરના નાના છોકરાઓ, ભેંસો ગાયો બળદો બધું બાંધેલું કરો પડ્યો, મોટો મોભ. અને જ્યાં મોભ જો નીચે પડે અને એ બધું આખે આખું માળખું વાંધી આ લોકો ઉપર પડે, એક ગાયનું વાછડું બચે નહીં એવી પરિસ્થિતિ હતી. એ વખતે થયું આહા હા, બે સારા ભગત સત્સંગી અને મહારાજની આંખ ઉડી ગયા તો અંતરિયામી તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી ઉનકે આગે ક્યાં છુપાવે જેને કે હાથ મેં દોરી. અને મહારાજ એ વખતે મહારાજ પલંગમાં પોઈઢા હતા અને એવી છલાંગ મારી હો, કપડું ઉપરનું જે ઉત્તરીય વસ્ત્ર હતું ને ઘા કરી દીધો અને મોજડી પહેરવાઈ નોર્યા હો. ગરુડતાજીને પાડા પધારા, એ તો ગજ સારું, પણ આજ તો પોતાના ભક્ત સારું. મહારાજ દોટ કાઢી અને સીધા ત્યાં એના પેલા દેવા ભગતનો પેલો મોભારાનો મોભ હતો એ જામ પડું પડું થઈ રહ્યો હતો, ત્યાં મહારાજ દોટ કાઢીને એની ઘેરે ન્યા ઠેડીના વાસમાં પોગી અને સીધો આમ પડતો પોતાના ખભે ઝીલી લીધો. આ બધા હુતા જો એક જ જગાડે નહીં, બધા હુતા ઘસ ઘસાટ. છોકરાઓ બે ભગતો એના ઘરના પશુઓ બધા ભગવાન પુરુષોત્તમ નારાયણે ઉપરથી પડતો મોભ, એ કેટલા નળિયાનો વજન, કેટલા પાટડાનો વજન. અને મોભ તો મોટો તમારે બાથમાં ઈનો આવે એવો હોય. ખભો પર સીધો પડ્યો, ભગવાને ઝીલી લીધો, ઉપર ઉભા રહી ગયા એમને. વરસાદ ચાલુ, એક કલાક, બે કલાક, ત્રણ કલાક, પાંચ વાગ્યા કુકડા બોલ્યા. દેવા ભગતની આંખ ખુલી ઉભા થયા, વરસાદ ચાલુ. અને જ્યાં આંખ ચોડીને જ્યાં બહાર આમ નીકળવા જાય ત્યાં તો ઓહો આ બધું ડમી ગયેલું. આમ જોઈને ત્યાં તો ભાઈ ભટકાણું માથું ઉપર, હે. અને ત્યાં જોવે ત્યાં તો બાજુમાં પીળું પિત્તાંબર પહેરેલું ભગવાન પુરુષોત્તમ નારાયણ મરક મરક હસતા એની સામું દ્રષ્ટિ કરુણા વરસાવતા ઉભેલા. આ કે આ સપનું છે કે શું, આ ભ્રમ થાય છે કે આ કોણ મહારાજ જ છે કે આ કોણ છે. મહારાજ કે હું છું, અને જલ્દી ફટાફટ આ તારા છોકરાને જગાડ, ઘરનાને જગાડ, આ હું મૂકું એટલી વાર છે, આ હેઠું મૂકું એટલી વાર છે, કાઢ બધા બાર, વાછડા ગાયો બળદો જે ભેંસો બધું કાઢ બાર. એ ફટાફટ બાર કાઢ્યા અને પછી કે હવે બધા બાર રહો. અને ભગવાને આમ કરીને આમ કરીને નીચે મૂક્યો, આખું ઘર ધરતી દોસ્ત થઈ ગયું, જમીન દોસ્ત. બંને ભાઈઓના આંખમાં આંસુડા, ઓહો.
હજી તો આ મહારાજ ખભેત કઈ બતાવતા જ નથી હો. મહારાજ કે હવે એક કામ કરો, હવે બધું બાપુને પછી વાત કરી, જીવા બાપુને હવારે મહારાજ પરવારી. મહારાજ તો સીધા ઘેરે ગયા હતા, ત્યાં દરબારમાં પાછું સુઈ ગયા હતા. હવારે જાગી અને પરવારી ત્યાં સભામાં બેઠા. જીવા બાપુએ શ્રીજી મહારાજના ખભા ઉપર પેલો વાડ જોયો, આમ પડી ગયેલો આંકો સીધો, કારણ કે પેલું માથે પડેલું ને. અરે મહારાજ આ શું? મહારાજ કે એ બધું પછી પેલા ગામના લોકોને તકલીફ બહુ થઈ છે, માટે બધાયનું તમે ભરપાઈ કરો અને બધાયને મદદ કરો, બધા એક સેવામાં લાગી જાઓ. તમે વિચારો, રાત્રે તો એના જીવહાની, બધા પશુઓની, ઘરના પરિવારજનની શ્રીજી મહારાજે રક્ષા કરી, પણ એને બધી જે કંઈ ઘર વખરી બીજું ત્રીજું દેવડાવી નવા મકાન બનાવડાવીની વ્યવસ્થા શ્રીજી મહારાજ કરતા ગયા. તમે વિચારો કેટલા કરુણાના સાગર ભગવાન છે. હા, ભગવાનના ભક્તોએ ત્યાં આમ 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 સ્તુતિ કરી છે. બહુ સરસ કથા વિહારીલાલજી મહારાજે હરિલીલામૃતમાં લખી છે. તમે પક્ષીના બચ્ચા બચાવ્યા, ગજ ઘંટથી હેઠે રખાવ્યા, એ લાખા ગ્રહમાં પૂરી સળગાવ્યા, તમે પાંડવોને ત્યાંય બચાવ્યા. બુડતા હરિ ભક્તોના વાણ તમે તારા એ શ્યામ સુજાણ, એ નાવે બુડતા મહાનદી નીર, એ તમે ઉગાર્યા રઘુવીર. મહારાજ આજે એવી રીતના તમે અમારી રક્ષા કરી છે, માટે બે શબ્દો ગાય છે, એટલે કથાને વિરામ કરીએ. હે કરુણાના કરનારા, હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. તાલી પાડો બધા. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. બોલો હરિકૃષ્ણ મહારાજની.